ઓકે ફ્રેન્ડ્સ, તો આજે યાદ કરશું આપણે સ્ટાન્ડર્ડ 10th ના થોડા કન્સેપ્ટ. ધ ચેપ્ટર ઇઝ ક્વોડ્રેટિક ઇક્વેશન. હે ને, ક્વોડ્રેટિક ઇક્વેશન કરેલું જશે ચેપ્ટર તમે. હે ને, આજે 5 ક્વેશ્ચન કરશું. વી વિલ મેક ધ ચેપ્ટર ઇઝીયર. હે ને, એવું ચોક્કસ કરશું કે જે તમે પહેલા નથી કરેલું. હે ને, તો ફર્સ્ટ ઓફ ઓલ વી નો કે ક્વોડ્રેટિક ઇક્વેશન શું છે. દેટ ઇઝ ax² + bx + c = 0. આ ટાઈપનું કોઈ પણ ઇક્વેશન છે, દેટ ઇઝ ક્વોડ્રેટિક ઇક્વેશન. હવે સપોઝ કે કંઈ પણ તમને નંબર્સ આપેલા છે, જેમ કે 2x² - 3x - 6 = 0. હે ને, આવું કોઈ પણ ઇક્વેશન હોઈ શકે કે જેમાં સાઇન છે એ જરૂરી નથી કે બધામાં પ્લસ જ હોય 100%. ઓકે, પણ યસ, કે જેમાં x માં સ્ક્વેર છે, સેકન્ડ ટર્મ છે એ x વાળી ટર્મ છે અને થર્ડ ટર્મ છે એ c છે, એટલે કે કોન્સ્ટન્ટ નંબર છે. તો દેટ ઇઝ કોલ્ડ ધ ક્વોડ્રેટિક ઇક્વેશન. હે ને, કરવાનું જે શું આપણને દેટ ઇઝ ઓલરેડી નોન. હે ને, એ પણ આપણને ખબર જ છે. લાઈક ફોર એક્ઝામ્પલ, આપણી પાસે આવું એક ઇક્વેશન છે, x² - x - 12 = 0. અને તો શું કરવાનું છે આપણે? 12 છે એના બે પાર્ટ પાડવાના છે. આપણને યાદ જ છે 12 ના બે પાર્ટ પાડવાના છે કે માઇનસ થઈને. એને માઇનસ ક્યાં આપેલું છે? અહીંયા. તો માઇનસ થઈને બંનેનો ડિફરન્સ કેટલો આવવો જોઈએ? -1. શું કામ? કારણ કે અહીંયા -1x છે. હે ને, તો બંનેનો ડિફરન્સ આપણે માઇનસ જોઈએ. જો વોટ ડુ વી નીડ? 4 3 = 12, અને 4 અને 3 નો ડિફરન્સ કરશું આપણે, તો ધેટ વી કેન હેવ -1. કેવી રીતે -1? -4 + 3 આવું કરીએ તો શું આવી જાય? -1. તો આ આપણે ઓલરેડી કરતા હતા. વી ઓલરેડી નો ધેટ. હે ને, તો એવું નહીં કરીએ. સી, તમને કોઈ એવી વસ્તુ હું કહીશ કે જે તમને ડેફિનેટલી નથી ખબર. હે ને, આ વિડીયો જોશો પછી તમને ઘણી બધી વસ્તુ એવી ખબર પડશે, અને એડિશનલી યુ કેન ડુ ઇટ વેરી ફાસ્ટ. હે ને, તો લેટ્સ સી 41st ક્વેશ્ચન. અને આજના લેક્ચરનો ફર્સ્ટ ક્વેશ્ચન શું આપેલું છે? 5x² + 16x - 16 = 0. તો ઇફ યુ સી, x² ની આગળ પણ 5 છે, લાસ્ટમાં પણ 16 છે, એટલે આપણે 16 ના બે પાર્ટ નથી પાડવાના. કોના બે પાર્ટ પાડવાના છે આપણે? 16 × 5, એટલે કે આપણે 80 ના બે પાર્ટ પાડવાના છે. બે પાર્ટ પાડીને આપણે શું જોઈએ છે કે બંનેનો ડિફરન્સ. કેવી રીતે ખબર પડે? આ સાઇન ઉપરથી ખબર પડે. હે ને, જેમ કે બે પાર્ટ પાડી લીધા આપણે a અને b, તો આપણે બંનેનો ડિફરન્સ કેટલો જોઈએ છે? ડિફરન્સ વી નીડ ઇઝ 16. હે ને, તો આ તો બેઝિક છે. ઓકે, હવે એ નંબર્સ કયા આવશે કે જેમાં બે પાર્ટનો ડિફરન્સ છે 16 આવે અને બે પાર્ટનું મલ્ટિપ્લિકેશન શું આવવું જોઈએ? 80. હે ને, તો a × b મલ્ટિપ્લિકેશન શુડ બી 80 અને ડિફરન્સ શુડ બી 16. તો ઇઝી. 20 - 4 is 16. હે ને, એના પછી વન્સ ઇટ ઇઝ ડન, પછી આપણે શું કરતા હતા? ઇફ યુ રિમેમ્બર એના યોર સ્કૂલિંગ, તો 5x² + 20x - 4x - 16 = 0. આવી રીતે ઇક્વેશન લખતા હતા આપણે. દેન બબે પાર્ટ પાડીને વી યુઝ ટુ ટેક કોમન. અને કોમન કાઢો પછી છેલ્લે x ના બે આન્સર્સ આવશે, તો ધેટ શુડ બી યોર આન્સર. હે ને, એવું થતું હતું. અહીંયા આ બધી પ્રોસેસ આપણે કરી દઈશું કેન્સલ, અને ડાયરેક્ટલી આપણે આન્સર લખશું. લાઈક વી આર સીઈંગ ધ ક્વેશ્ચન, વી આર રાઇટિંગ ધ આન્સર, ધેટ્સ ઇટ. કદાચ એવું બને કે આ વિડીયો 15 મિનિટનો પણ ન થાય. એને વેરી ઇઝી. એને શું કામ? કારણ કે આપણે ટ્રિક્સથી કામ કરીએ છીએ. ઓકે, હવે હું તમને શોર્ટકટ કહી દઉં. ફોર એક્ઝામ્પલ, બી અને સી. આ ટેબલ તમારે યાદ રાખવું પડશે. દેટ ઇઝ નેસેસરી. ટ્રિક્સ માટે ટેબલ જરૂરી છે. બી અને સી ની સાઇન, અહીંયા કઈ સાઇન આપેલી છે આપણને? ફર્સ્ટ સાઇન ઇઝ પ્લસ એન્ડ સેકન્ડ સાઇન ઇઝ માઇનસ. હે ને, તો બી ની સાઇન અહીંયા પ્લસ આપેલી છે. હે ને, બી શું કામ? કારણ કે bx, વોટ વી સે? bx. હે ને, તો બી ની સાઇન પ્લસ છે અહીંયા. ઓકે, સી ની સાઇન માઇનસ છે, એટલે કે આપણી લાસ્ટ ટર્મ. જો એવી સિચ્યુએશન થાય છે કે બી ની સાઇન પ્લસ છે અને સી ની સાઇન માઇનસ છે, તો આપણો જે આન્સર મળશે આપણને, હે ને, એટલે કે x ની જે બે વેલ્યુઝ મળશે, આપણે લાસ્ટમાં લખશું x = this or x = this. અને આપણે જે લાસ્ટમાં બે આન્સર લખશું, એ બંને આન્સરમાં જે હાયર વેલ્યુ છે એ નેગેટિવ આવશે અને લોઅર વેલ્યુ છે એ પોઝિટિવ આવશે. સી, હાયર વેલ્યુ વિલ બી નેગેટિવ એન્ડ લોઅર વેલ્યુ વિલ બી પોઝિટિવ. ઓકે, તો બંને વસ્તુ યાદ રાખવાની છે. ઓકે, સો વોટ વી નીડ ટુ ડુ, શોર્ટકટમાં શું કરવાનું છે? આપણે બે નંબર્સ ફાઇન્ડ કરી લીધા છે, 20 અને 4. અને આફ્ટર ધેટ નેક્સ્ટ શું કરવાનું છે તમારે? x² ની આગળ કયો નંબર છે? વિચ નંબર ઇઝ ધેર? 5. તો બંનેને તમે કરી નાખો ડિવાઈડ બાય 5. ઓકે, બંનેમાંથી મોટો નંબર કયો છે? ધેટ વિલ કમ નેગેટિવ. એ કયો આવશે? માઇનસ આવશે. તો ધીસ ઇઝ ધ બિગર નંબર, એ નેગેટિવ આવશે. વિચ ઇઝ ધ લોઅર નંબર? સેકન્ડ નંબર ઇઝ લોઅર, તો એ શું આવશે? પોઝિટિવ. That means our final answer is here -4 and 4/5. ઓકે, તો આ બંને આપણા ડાયરેક્ટલી સ્ટ્રેટ અવે સીધા આન્સર્સ છે. ઓકે, તો શું આ ટેબલ યાદ રાખવું પડશે? યસ, હા, યાદ રાખવું પડશે આ ટેબલ. યુ હેવ ટુ રિમેમ્બર ધેટ. એને તો બધી અલગ અલગ સાઇન્સના કોમ્બિનેશન આપેલા છે. ફોર એક્ઝામ્પલ, બંને પ્લસ સાઇન હશે તો બંને રૂટ, એટલે કે બંને એક્સના સોલ્યુશન માઇનસ આવશે. બંને માઇનસ હશે તો બંને પ્લસ નહીં આવે.
હાયર વેલ્યુ પ્લસ આવશે, લોઅર વિલ બી માઇનસ, હે ને. અને માઇનસ પ્લસનું કોમ્બિનેશન હશે વિચ ઇઝ હિયર, હે ને. એટલે કે બી ની વેલ્યુ માઇનસ, આ જગ્યાએ નેગેટિવ સાઇન, સી ની વેલ્યુ પોઝિટિવ પ્લસ સાઇન. ઇન ધેટ કેસ બોથ ધ રૂટ્સ વિલ બી પોઝિટિવ, બંને રૂટ કેવા આવશે? પોઝિટિવ. ઓકે, લેટ્સ સી સમ મોર ક્વેશ્ચન. જેવી રીતે ક્વેશ્ચન જોશું સ્પીડમાં તમને ખબર પડશે, હે ને. ફર્સ્ટ ક્વેશ્ચન હતો તો થોડુંક બેઝિક વધારે એક્સપ્લેન કરી દીધું મેં. નાઉ વી ઓલરેડી નો, હે ને. શું કરવાનું છે? ફર્સ્ટ ઓફ ઓલ આપણું કોમ્બિનેશન કયું છે? પ્લસ પ્લસ કોમ્બિનેશન આપેલું છે. ધેટ મીન્સ કે આપણા બંને સોલ્યુશન આવશે એ કેવા આવશે? નેગેટિવ. ઓકે ફાઇન. હવે આપણે કોના બે પાર્ટ પાડવાના છે? 20 into 2. 20 into 2 એટલે કે 40. 40 ના બે પાર્ટ પાડવાના છે કે પ્લસ થઈને શું આવવું જોઈએ? 13, હે ને. 40 ના બે પાર્ટ પાડવાના છે. a into b should be 14 અને a અને b બંનેનો પ્લસ થઈને ઇફ યુ એડ ધેમ તો શું આવવું જોઈએ? 13, હે ને. કઈ વેલ્યુઝ છે એવી? ઓફ કોર્સ ઇઝી, 8 5s, હે ને. તો 8 into 5 is 40, 8 plus 5 is 13. ઓકે, વોટ ઇઝ ધ રૂલ? એક્સ સ્ક્વેરની આગળ જે આપેલું છે એ નીચે મૂકી દો. એક્સ સ્ક્વેરની આગળ કાંઈ ના આપેલું હોય, ખાલી એક્સ સ્ક્વેર આપેલું હોય તો નીચે ડિવાઈડ કરવાની કોઈ જરૂર નથી. ડિવાઈડ શું કામ કરવાનું છે? શોર્ટકટ છે. ઓકે, નાઉ વોટ ઇઝ ધ સાઇન? બંનેની સાઇન શું આવશે? નેગેટિવ. દેટ મીન્સ બંનેની સાઇન મૂકી દેશું આપણે નેગેટિવ. -4 એન્ડ -2.5. ધીસ ઇઝ અવર આન્સર. ઓકે, ઓનલી ધેટ મચ, ખાલી આટલું જ કરવાનું છે. ઓકે, લેટ્સ સી વન મોર ક્વેશ્ચન. સી ફ્રેન્ડ્સ, બધા કોમ્બિનેશન આવી જાય એવા એક ક્વેશ્ચન આપણે અહીંયા લેશું, હે ને. તો વી હેવ સીન પ્લસ પ્લસ કોમ્બિનેશન, દેન વી હેવ સીન પ્લસ માઇનસ કોમ્બિનેશન ઓલ્સો. ધીસ વોઝ ક્વેશ્ચન નંબર 1 and this was question number 2. now this is question number 3. question number 3 માં શું આપેલું છે આપણને? માઇનસ માઇનસ, હે ને. બંને સાઇન આપેલી છે માઇનસ. તો which is the number 30, હે ને. 30 કેવી રીતે? 10 into 3, હે ને. 30 ના બે પાર્ટ પાડવાના છે કે માઇનસ થઈને શું આવે? 1, હે ને. કારણ કે અહીંયા કાંઈ નથી y ની આગળ, તો માઇનસ થઈને કયો નંબર જોઈએ છીએ આપણે? 1, હે ને. કારણ કે -1y આપેલું છે. ઓકે, સો which should be the number? easy, 6 into 5. 6 5s are 30. ઓકે ડન. તો માઇનસ કરીને શું આવી જશે? 1. 6 minus 5 is 1. ઓકે, નાવ ડિવિઝનમાં શું આવશે? 3. બંને જગ્યાએ 3 મૂકી દઈએ આપણે. ઓકે, લાસ્ટ કે સાઇન કઈ આવશે? તો બંનેમાં માઇનસ છે, તો હાયર વેલ્યુની સાઇન કેવી આવશે? પોઝિટિવ. બંનેમાંથી હાયર વેલ્યુ કઈ છે? કમ ઓન, ધીસ. એન્ડ વોટ ઇઝ ધ લોઅર વેલ્યુ? લોઅર વેલ્યુ વિલ કમ નેગેટિવ. તો આ આવશે નેગેટિવ. કેન્સલ કરવું હોય તો યુ કેન કેન્સલ ડિપેન્ડિંગ અપોન ધ ઓપ્શન્સ. એન્ડ સો ધીઝ આર અવર આન્સર્સ. એઝ સિમ્પલ એઝ ધેટ, અને કોઈ પણ વસ્તુ વધારાની એક્સ્ટ્રા કે લાંબી કરવાની નથી. નથિંગ ડુઈંગ. ઓકે, let's save the fourth question. This is the second last question of the video. I hope video is not going fast. In case if you feel તો pause કરીને જોઈ લેજો, સ્લો કરીને જોઈ લેજો, repeatedly જોઈ લેજો. You can do anything. Okay, now we are going to the last sign. This is the last sign, અને આ આપણે ડિસ્કસ કરેલી નથી. We have seen questions based on all these signs. Now the last one is left. Okay, what is given? Let's see, let's understand. Okay, 5 and 15 are given. So first of all 15 5s are 75. Okay, 75 ના આપણે બે પાર્ટ પાડવાના છે. we already know. પ્લસ થઈને, એને બંને પાર્ટનો પ્લસ થઈને આપણે શું જોઈએ છે? 76 જોઈએ છે, એને પ્લસ થઈને શું જોઈએ છે? 76 જોઈએ છે. ઓકે, before I am speaking, if you can answer, that is definitely very good. એને નથી આવડતો તો કરાવું છું, ચલો જોઈએ. ફોર એક્ઝામ્પલ 75 છે, તો વોટ કેન વી ટેક? 25 into 3 is 75. તો 25 plus 3 તો 76 થશે નહીં. ક્વેશ્ચન હજુ પણ નથી થતો. Then we may have 15 into 5. 15 plus 5 કરશો, again it is not 73. પ્લસ કરીને આપણે શું જોઈએ છે? 73 જોઈએ છે. ઓકે, see this is a googly question, હે ને. 75 into 1. 75 ones are 75 and 75 plus 1 is equal to 76. અને મારી પહેલા કરેલો છે, really good. ઓકે, નથી કરેલો, નો પ્રોબ્લેમ. નાવ યુ કમ ટુ નો. હવે તમને ખબર પડી ગઈ કે આવી કોઈ વસ્તુ દુનિયામાં હોય છે, હે ને. તો 75 and 1 આ આપણા બે રૂટ્સ છે. ઓકે, સાઇન કઈ આવશે બંને રૂટની? પ્લસ પ્લસ. ઓકે, તો આપણે માઇનસ લેવાની જરૂર નથી. ડિવિઝનમાં શું આવશે બંનેમાં? ડિવાઈડ બાય 5, ડિવાઈડ બાય 5. ધેટ્સ ઇટ. સો હિયર યુ નો, ઇફ યુ કેન્સલ, હિયર ઇટ ઇઝ 15, હિયર ઇટ ઇઝ 1/5. તો આ બંને જે છે they are our answers. અને આપણો આન્સર આટલો જ છે, ઇતના ही करना है, અને as simple as that. Now quickly we will check 4 different questions, है ना, કે જેમાં ચારેય સાઇન ઇન્ક્લુડેડ હોય. we will see these questions one by one.
directly we will be writing the answer. This is a bonus question for revision of this video. Okay, see, before we start this, let me tell you, suppose our question આપેલો છે તમને 56x² minus 278x plus 93 equals to 0. What? આ question, જો આ ક્વેશ્ચન આપેલો છે તો શોર્ટકટમાં કેમ કરવું, તો ટ્રિક્સથી કેમ કરવું, કેવી રીતે ખબર પડશે, આના પછીના વિડીયોમાં ખબર પડશે. ધેટ ઇઝ સેશન 10. અને એના પછી સપોઝ આવું આપેલું છે 2x² minus 5√2x plus 72 equals to 0. What? Root. Yeah, root. તો રૂટ આવે તો શું કરવું, ધેટ યુ વિલ કમ ટુ નો ઇન સેશન નંબર 10. આના પછીના વિડીયોમાં તમને ખબર પડશે. Before that, see, once you go for the next session, before that you must be 100% sure, 100% તમને ખબર હોવી જોઈએ કે આવા જે નાના નાના ઇક્વેશન છે ને, હવે આ ઇક્વેશન તમારા માટે કેવા છે, સ્મોલ ઇક્વેશન છે ને, આ બધા ઇક્વેશન હવે કેવા છે આપણા માટે નાના. તો યુ હેવ ટુ બી વેરી શ્યોર, 100% શ્યોર હોવા જોઈએ તમે કે આ ક્વેશ્ચન્સ પૂછાશે, મને ડેફિનેટલી આવડે છે, આઈ કેન આન્સર ધેમ ઓરલી. એને જો ઓરલી આન્સર કરી શકો છો, બસ ઇઝી, કોઈ ટેન્શન નથી. ઓકે, લેટ્સ અન્ડરસ્ટેન્ડ ધ ફર્સ્ટ વન. એને શું કરવાનું છે આપણે, 10 into 7 દેટ ઇઝ 70. 70ના બે પાર્ટ પાડવાના છે માઇનસ થઈને, અને માઇનસ થઈને આપણે શું જોઈએ છીએ, 3. તો દેટ ઇઝ ધ સેમ આન્સર 10 into 7. અને 10 into 7 is 70. બંનેનો ડિફરન્સ શું આવી જશે, -3. તો સાઇન કઈ આવશે, નાઉ ધેટ યુ નીડ ટુ રિમેમ્બર. હે ને, હાયર સાઇન વિલ બી પ્લસ એન્ડ લોઅર સાઇન વિલ બી માઇનસ. એન્ડ આફ્ટર ધેટ ધ લાસ્ટ સ્ટેપ, બંનેને આપણે શું કરશું, ડિવાઈડ બાય 10. સો વોટ ઇઝ અવર ફાઇનલ આન્સર, 1, -7 by 10. Only that much is needed. Okay, so that was the first question. Let's go for question number 2. 5 6 are 30. 30 ના બે પાર્ટ પાડવાના છે, પ્લસ થઈને what do we need, પ્લસ થઈને આપણે જોઈએ છીએ 31. અને બે પાર્ટ એવા પાડવા છે, બંનેનું મલ્ટિપ્લિકેશન હોવું જોઈએ 30, બંનેનો ટોટલ કરો તો 31. અને સેમ ક્વેશ્ચન આપણે કરેલો છે હમણાં 75 વાળો, તો દેટ ઇઝ 31s are 30 into 1 is 30, 30 plus 1 is 31. અને ગૂગલી ક્વેશ્ચન. ઓકે, ઘણું બધું વિચારો તમે, પણ 30 ના બે પાર્ટ 30 into 1 તો કદાચ ન જ વિચારો, હે ને, ઇટ વિલ ટેક ટાઈમ. ઓકે, એનીવેઝ અહીંયા સાઇન છે માઇનસ પ્લસ, તો માઇનસ પ્લસ ઇઝ અ ફેવરેટ સાઇન કે જેમાં બંને આન્સર શું આવશે, પ્લસ આવશે. તો પ્લસ આવશે તો લખવાની જરૂર નથી, વી ડોન્ટ નીડ ટુ રાઇટ ઇટ ઇવન. ઓકે, ડિવિઝનમાં શું આવશે, ડિવિઝનમાં આવશે 5. ઓકે, ડન, દેટ ઇઝ ધ આન્સર. સો અવર આન્સર ઇઝ 6, 1/5. વેરી ઇઝી, વેરી સિમ્પલ. ફ્રેન્ડ્સ, વિડીયો ચાલુ કરેલો હતો એની પહેલાં તમે ક્યારેય નહીં વિચારેલું હોય કે આ ક્વેશ્ચન તમે ઓરલી કરશો. એવી જ રીતે જે મોટા ક્વેશ્ચન્સ કીધેલું છે કે જે નેક્સ્ટ લેક્ચરમાં કરશું, એ પણ ઓરલી જ કરશું, હે ને. ઓકે, લેટ્સ હેવ 2 more question, 2 last question. સો 2 and 12 ટોટલ ઇઝ 24. અને તો શું આવશે, 8 3s are 24, પ્લસ કરીને આપણે શું જોઈએ છે, વી નીડ 11. હે ને, એડિશન કરીને 11 જોઈએ છે, તો 8 3s are 24, 8 plus 3 is 11. તો બંને સાઇન પ્લસ છે, દેટ મીન્સ બોથ ધ સાઇન્સ વિલ બી નેગેટિવ. અને બંને સાઇન નેગેટિવ આવશે. ડિવિઝનમાં શું આવશે, x² ની આગળ છે એ ડિવિઝનમાં આવશે, તો ધીસ ઇઝ 2. દેટ મીન્સ અવર ફાઇનલ આન્સર ઇઝ -4. -4 શું કામ, -8/2 ડિવાઈડ કરી લેવાય, ઘણી બધી વખત આન્સરમાં ડિવાઈડ કરેલું જ આપે છે. And then the second answer is -3/2. Simple. Okay, let's go to the last question. Now we have 16 into 3. 16 into 3 is 48. તો 48 ના બે પાર્ટ પાડવાના છે આપણે, કે માઇનસ થઈને, હે ને, માઇનસ થઈને શું જોઈએ છે, આફ્ટર ડિડક્ટિંગ વી નીડ 13. હે ને, તો અગેન ધ સેમ આન્સર, 16 and 3. 16 and 3 લઈ લેશો તો 16 3s are 48. અને એને જ બંનેને માઇનસ કરીને શું મળી જાય આપણને, વી ગેટ 13. તો હવે સાઇન કઈ આવશે, અહીંયા શું આપેલું છે, પ્લસ માઇનસ, દેટ મીન્સ કે હાયરની સાઇન આવશે નેગેટિવ, લોઅર વાળી સાઇન આવશે પોઝિટિવ. ઓફકોર્સ બંનેમાં આવશે ડિવાઈડ બાય 3. ક્યાંથી આવે છે ડિવાઈડ બાય 3, અહીંયાથી, હે ને. ઓકે, સો અવર ફાઇનલ આન્સર હિયર ઓલ્સો ઇઝ -4 and +1. See, this is our final answer. So I hope friends this video was really fruitful to you. 10-12 મિનિટના વિડીયોમાં આટલું બધું મળી જાય. Please forward the video, see it daily. We are taking daily lectures of CMAT. That's it from Dr. Gaurav Mehta today. Thank you.